મારો સુખ દુઃખનો રોતાને મરલ મુળિયા ભણિયાનો હુમાય જાગર બને આબો હુગાય જાબર બને હુકના આને કોઈડી બેઠી ટંકા કરતી હોય બરાબર કારણ કે જેને આજના ગુણ સાંભળતા હોય ભાઈ અઘોર વનની માલિકા એક કોઈડી મારી ના દરરોજના માટે આમાં માથે બેઠી બેઠી કોઈડી ટવકા કરતી ભાઈ પણ એક દિવસનો સમય ગયો કોલડી બેઠી બેઠી ટવકા કરે છે એમાં કોઈ કવિ સજળ માણસ એ આમાં પાસેથી પસાર થાય છે અને કોયલડી બોલતી હોય ને કોયલડીને પૂછવા મને કવિ કે હે કોયલ હવે તો આબો હુકામ જાબર બની ગયો છે બાપ આબો મેલીને ઉડી જાને આબાની માયા મેલી દે ને પણ તેથી કોઈલડી વાત કરે છે કે સાંભળ કવિ આ આંબાની માયા કેમ મેલાય આયાને આ આંબો જ્યારે લીલો હતો આંબા માથે મારા ઝીણા ઝીણા બસરાના મેં માળા બાંધા હતા અને ખાટા મીઠા ફળફૂલ ખવારી અને મારા પહુડાને મેં મોટા કર્યા છે આ આંબાની માળાથી કેટ માયા મલાઈ પણ માયા નીલતી મારા બાપ ઘાઘા ત્રિતવાસી મરી શકે હરના થડાઈ મરી સિહોર થડાઈ મરી બાબા मरी दुबड़ी काला धनी
મારી દુબળી મારી ગુદ પાવા આ તો દુબળી ખાલનો ધણી છે બાપ ઓછી મૂડીનો ધણી છે જીણા જીણા મસલાની જીવાની છે મારા બાપ જ્યારે સુખ સાહેબી હોય ને તો ધર્મને કોઈ યાદ નથી કરતું પણ જ્યારે માથે વિપતનું વાદળું ઘેરાય જ્યારે દુઃખનો સમય આવે મારી નાય તે જગત દેવીને યાદ કરે છે ભાઈ કે મળે કઈલે મળી પણ કેવા સુનાવા દેશ આ મારી માથે દુઃખ પડી ગયું આ વેળા પડી ગઈ હે મારી ગરીબની દેવી મારી રંગતિયા તમારી ખેલનારી મારા બાપ કાનજી મનજીની મારા બાપ વિસાજી મારા બાપ કાળાજી મારા બાપ વિસાજી મારા બાપ કાળાના ઓશિયાળા આહુડાજી તું મારી ઓછી મૂડીનો ધણ છો મળે મારો વગર પૈસાનો વકીલ છો આ જાજાવર હે આજે ગરીબ બહુડાની હમારી લીધી છે પણ મારી વસ્તી મેં રાયખા જ્યારે જઉં આદરલીની જગ્યામાં એકદી મારો કાળો ગરીબ થઈને આવ્યો તો ને મારા કાળિયા જેવા ગરીબ બની જાય છે મારી વસ્તી નાજીકાની મારી મારી વસ્તી માંગણી માંગો અને જો ધૂળના દાણ નો બનાવી દઉં ને તો મને કાંજી મંજીની દેવી ને એ મને વિશાની દેવી મને ખોટ લાગી મારી નાય આ કોરાટ છે ભાઈ કદાચ તમે ઓલી કોરાટે જાવ ને ત્યાં તમે પૈસા દઈને છૂટી જાવ ભાઈ પણ આ કોરાટ તો નબળા માણસની કોરાટ છે ભાઈ અહીંયા જેના મોઢે લીંબુ લટકતા હોય ને એને રાખ થઈ જવું પડે ભાઈ
અને આપણી સમાજમાં એલા જેણે જેણે જેલના હરિયા જોયા છે ને એની પગની જાગું નથી ધ્રુવજી મારી નાખી પણ આ કોરાઈટે આવીને અહીંયા હમા ઉભા છે ને અહીંયા હારા હારાની પગની જાગું ધ્રુજવા મળે હું તો રામ સૌ મળે તું છોડ ને તો હું છૂટું મળે પણ તેથી દેવી વાત મને મરી નાખ કે મારી વસ્તી બે નીલા પાછો રહી જા મારી કીધી કઈ હું રાખું જા ઉભો રે અને જો હું ગરીબની દેવી હું કાંજી મંદિરની દેવી હું વિસાજી દેવી હું કાળા લબડની દેવી મારી વસ્તીની માયા મેલી સોગર્યું બેગરી જાવ ને તો મને ગાંગા ત્રેસવાસની દેવીને મને ખોટ લાગી મારા બાપ કાની મારી ગુઢા મારી ઘાટા મારા બાપ કાળાએ જેથી માંગરોળ ની જગ્યા માંથી થી આ જગ્યામાં આવ્યા એકલ હતા ભાઈ ઉસો આપ નીચી ધરતી પણ ચાંદીની કળશનો ટુકડો હતો ને મારી નાચ ઈ રાખી અને પાઘડીના વ્યવહારે આ જગ્યામાં પૂજાપો કર્યો તો મારી નાચ હાલમાં મારા બાપ કાળાની પાઘડી ભારતની માલિકા પડી છે ભાઈ મારી વસ્તી મારી હમી સુનતા રાખો અને આત્રોલની જગ્યામાં મારા કાળિયાના બે પહોળા છે ને મારો હરજીડો મારો ગોપાલ એની ધારાગર વાડી છે પણ જો વાડીનો રખોલિયો મોટું ને તો મને વિસાની દેવી ને મને કાળા નંબરની દેવી મને ખોટ લાગી મરહગાના જોર મારા બાપ વિસાજી દીદી મારા બાપ કાળા બાપ વસિયાળા ટપોરાજી ભલે નથી મારા પાયાના જોર નથી મારા હગાના જોર પણ આ તો દેવી છે મારી નાચ આની ગતિ ઓળખી ઓળખાય નહીં આની ગતિ જણાય સિહોરની જગ્યામાં એક પાવાની દેવીને પાછી વાળી હતી મારી સુમીણા માંગણે બાપ અને એક મારા બાપ ગાગા ત્રેથવાસે પાછી વાળી હતી ભાઈ જેથી રાજા પતાય મળે તું મને પડદે વાત કરસ ને બહુ પડદે વાત કરી મળી પાવાની દેવી હવે એકવાર મને પતાઈને સન્મુખ દર્શન રવા દે દીકરા રવા દે મને પાવાની દેવી તું નહીં ઓળખ અરે મળે હું તને ન ઓળખું પણ બહુ અઠ લીધી ને મારી નાચ તેથી પાવાની દેવીએ રાજા પતિને કીધું કે જા મારા દીકરા જ્યારે નવલા નોરતા અને નવલા નોરતાની આઈટમ આવે ને ત્યારે સાપા નગર શોકની માલિકા હું પાવાની દેવી ગરબે રમવા આવીશ પણ મને ઓળખી લઈ જાઓ મારા પતાય પણ જેથી રાજા પતિએ ઓળખી નહીં મારી નાખ
તેથી મારી પાવાની દેવી હિમાલય હાલી નીકળી ભાઈ પાવાની દેવી હિમાલય હાલી નીકળી એને કોણ પાછી વાળે એને કોણ પાછી વાળે મારા બાપ કાનની એને કોણ પાછી વાળે ભાઈ પણ તેથી સોમીડો માત્ર મારી માં ખોડિયારની ભક્તિ કરતો ભાઈ 33 કરોડ દેવતાએ નજર માંડીને તે સોમીડો માત્ર દેખાણો હતો પાવાની દેવી છે ને કાળાના રાગની આધીન દેવી છે ભાઈ અને કાળાનો રાગ થાય ને પાવાની દેવીથી સહન નથી થતો તેથી સોમીડો માગળ દેવી સોમીડા માગળ પાસે આવીને ઊભી હતી સોમીડા માગળ આ કાળાના માથાના માનવી રહ્યા ને એને મારી દેવીઓની જરૂર પડે છે મારી દેવીઓ પાસે દુઃખ આવી છે પણ આજ અમને દેવીઓને સોમીડા માગણ તારું કામ પડ્યું છે અરે મળે હું તો કાળા માથાનો માનવી અને દેવીઓને મારું કામ પડ્યું આ સોમી માગણ શું કામ પડ્યું મળે મારા માગણ સોમીડો માગળ આંખમાં ઢપના બાહુડા પડી ગયા ઓ મારી પાવાની દેવી હિમાલય હાલી નીકળી છે પાવાની દેવી હિમાલય હાલી નીકળી છે ને હિમાલય સેવી છે ને તો આ ધરતી રહા તાર નથી જા પોતાનું સાર જંતર લઈ અને ધીમે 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 જે માર્ગે પાવાની દેવી હાલી ગઈ હતી ને મોર મોર પાવાની દેવી વાહ સોમીડો માગળ આરાધ કરતો જાય સાર ચંદનના ટપોરા મારતો જાય કાળાનો રાગ કરતો જાય મરી નાય પણ પાવાની દેવી પાછું ઓળી જોતી નથી મરી નાય કારણ કે રાજા ફતેહ એને ઓળખતો નતો અને રાજા ફતેહને કીધું તું મારા દીકરા તું મને નહીં ઓળખ ને તેથી મારા પાવાની દેવીને હિમાળો સેવવો પડશે ઓ દીકરા પણ દેવીનું કીધું કરે નહીં ને વસ્તી તે દેવીઓને હિમાળા સેવવા પડે મરી સોમીડો માગળ પોતાનું જંતર લઈ વિરાગ કરતો જાય આયલો જાય પણ પાવાની દેવી પાછું જોવે સોમીડા માગળના જંતરનો એક તાર બીજો તાર ત્રીજો તાર હાથ હાથ તાર તૂટી જાય પણ પાવાની દેવીએ પાછું જોયું પણ તેથી સોમીડો માગળ મનમાં વિચાર કરે કે હવે દેવી હાટું થઈ મરી જવું પડે ને તો મારા સોમીડાને કુરબાન છે પણ પાવાની દેવીને એકવાર પાછું જોવાનું છે તેથી સોમીડા માગળે પોતાના સાર જંતરની માલિકા પોતાની હાથ પગની નસુ કાઢી હતી મારી નાય હાથ પગની નસુ કાઢી પોતાના સાર જંતરમાં ફીટ કરી અને સોમીડો માગળ એવો રાગ કર્યો મારી નાય એવો કાળાનો રાગ કર્યો તો નાભીમાંથી કાળાનો રાગ કર્યો તો પણ કેવો મારા બા આ સોમીડા સોમીડા રાગ મંગળે કાળાનો રાગ કર્યો તો મારી પાવાની દેવીના પાછી વાળવા માંથી મરી
વળી જા પાછી વળી તારાથી મારે જવાય અરે મારી સોને પાગલના તાર મારી નાજ જેથી મારા બાપ ગાંગા ત્રેતવાસી પાવાની દેવીને કાળે લાગી બની લાગી દેવીનો માથે ભારત ઉપાડી અને સીધા જીરવા મારી નાઈટ ગંગાજીના ઘાટે ગયા હાલતા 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 જેનો દુબળો દેહ માથે પાવાની દેવીનો ભારત જેમ સોમીડા માંગણે આરાધ કરીને પાવાની દેવીને પાછી વાળી હતી ને એમાં હકેરા કુંડની માલીમાં મારા બાપ ગાંગાએ મારી પાવાની દેવીને પાછી વાળી દીધી રવા દે મારી પાવાની દેવી તારાથી હિમાલય જવાય મારા બાપ કાલજી બનતી મારા બાપ વિસાય આજા આજ બાર વર્ષે મારી નાઈટ મુઠ્ઠી ઘણું કો દેવા ઉભા થયા જેથી મારા બાપ કાળા હતા ને એ માંગરોળની જગ્યા મેલી અને આ જગ્યાની માલી પાસે આવ્યા નહીં ચંદ્રવા નહીં સદી નહીં ઢાકણી નહીં પિયાલો દીવીને કેમ ભજવી બજનારી મારા બાપ કાળા દેવીને કેમ ભજવી મારી નાય પણ જેથી એ માંગરોળની જગ્યા મેલી અને આતરોળની જગ્યામાં આવ્યા તો મારા બાપ કાળા પાસે કાઈ નતું ને પણ એક સાંધીની એક કળશ હતી મારી ના કળશનો ટુકડો હતો એ કળશનો ટુકડો મેલી પોતાની પાઘડી હતી ને એ પાઘડીએ મારી નાઈ પૂજા પોક્યો હા આ જગ્યામાં મારા બાપ કાળાએ પાઘડીએ પૂજા પોક્યો હતો કે મારી દીકરી દેવી મારું કાળિયાનું કોઈ નથી ભાઈઓમાં ભાવ ખૂટી ગયો છે અગામાં હગવટું ખૂટી ગયું છે મારી ગરીબની દેવી પણ મારી પાવાની દેવી જોજે હું તું માયા બેન પણ તેથી મારી નાઈટે પાયર ખુમાઈ ગઈ કે કારિયા લોહા તારી દેવીની ખબર કેમ પડે અમને આજ તે પાઘડીએ પૂજાપો કર્યો છે ને પણ તળાવની પાયરે કાયમને માટે મોરલો ટવકા કરે છે જો એ મોરલો આ જગ્યાની માલિપા આવી અને જો પીસા ખેરે ને અને એનો જડો જો હમતડીનો બને ને તો તારી દેવીને મનાઈ મારી નાય પણ તા તો મારા બાપ કાળાજી દેવી મારા બાપ કાનજી મંજીની દેવી આવી હો ખમા ખમા મારા કાળિયા એ તરજાઈ ખમાયું ખમા મારા કાળિયા અને દાજી ખમા આજગાની મારી પાતળ પાવાનું મનાળ માંડી અને આપે હું પાવાની દેવી તો મોરના ઘોડે ખળા નો માંડું તો મને નાનજી મંદિરની દેવીને મને વિસાની દેવીને મને કાંગા પ્રેતવાસીની દેવીને મને ખાધે ખોજ લાગી મને જોઈજે હો પहुળાની માયા બેસતી નહીં અમે તો વિશ્વાસી છે મળી અમારા બાપ કાળાના બે પहुળા હતા ત્રણ પहुળા હતા ભાઈ એક અમારા હરજી બાપા એક અમારા ગોપાલ બાપા અને એક અમારા બાબુ બાપા ભાઈ પણ આદરોલીની જગ્યામાં બે ભાઈઓનો ભાવ છે ભાઈ અમારા હરજી બાપાનો અને ગોપાલ બાપાનો આ બેની વસ્તી આ જગ્યામાં પડી તમારી વસ્તી એક પાળાના મોટીલા થઈ જાય છો અને મને કાળિયાની દેવીને હાથ કરો અને જો ભલે ભલે હોકારો નો દઉં ને તો મને કાનજી મંજીની દેવીને એ મને વિશાલી દેવીને મને ખોય લાગી જશે
भाव टूटवा देती मेरी गरीब थी आज गली मल पे एक दिन मारो बाप काळजो तो ये करलो तो चने नता भाईओ ना जोर नता हगा ना जोर मरी पण एकल होय ने मारा बाप एकल ની માયા કોઈ દી દેવી મેલતી નથી બનતા અજીકા મારા કારા બાપાએ જેદી કુઠાની જાતર આવી ગામના સિપાળાની મલપા વાળાની મલપા કરી હતી ભાઈ મારી પાવાની દેવીનું એક જનાવર મારી વિહરીનો કુડો મારી હકતડીનું જનાવર બાપ જેદી મારો બાપ કાળો દેવીને સંભાળવા બેઠો નથી મારા બાપ કાળાને આંખમાં આહુડા પડી ગયા મારી હું કાળજો એકલ સૌ મારા કાળી આવે હું સોયા ભગલી ગરીબ મારી માયા મિલતી નહીં મારી માયા મિલતી નહીં ભલે આજ બાર વર્ષે તે ગુજરી માયલો વરાગલો કર્યો છે મરે આ વસ્તીનો મુઠ્ઠી ગળુકો ખાવા ઉતરીશો તો લાઈ મારી ગુજરી માયલો વરાગલો લાવ અને મારી નાચ મજીદા તારો અમર બોલ દે કે મારી વસ્તી મારી કીધી કરો અને એક ત્યાં આત્રોલીની જગ્યામાં હું કાંતિ મંજીની દેવી હું વિશાની દેવી હું કાળા લબડની દેવી જો આત્રોલીની જગ્યામાં 52 ગજનો વાવટો નો ચડાવું અને મારા નબળ પહુલાને સોગડીઓ રેઠા મેલું ને તો તમારે કાંજી મંજીની દેવી ને મને પાવાની દેવી મને વિહરી હકરડીને મને ખોય લાગી બધી तो नो आइवला से ऊपर भाव टूटवा देती अजिका मा भाई नो भाव से ने टूटवा देती हो मेरा बाप कांजी मंजिली देवी मेरा बाप तने नो मले मेरा बाप कांजी मेरा बाप विचाजी मेरा बाप कालाजी तने भगती नो लाजी para babu kalala wo jala to bolai dini हाल भले आवाज समझिए आवाज सोकड़िए para बाप कालिया दी देवी तो टपोरो मारे અને મારી વસ્તી મારી કીધી કરો મને રાખાને જો અને કોઈ લાગ્યો લાગ માને કોઈ ભાગ્યો ભાગ માને અને જો આત્રોલીનો સીમાડો સાટવા દઉં ને તેની મને કાળા વિશ્વાસની દેવીને મને ખોય લાગી બધી મને ખોય para bapa kala di vai diri
મારી આ દુખિયા છોડવા છે આમાં મારી કેટલા છોડવાની આંખમાં આહુડા છે મારી ગરીબની દેવી જોઈજો પણ બાપ મારી વસ્તી દીદી આ જગ્યામાં હું ગુંડો ખાવા ઉતરું ને અને મારી વસ્તી આહુડું પાડે અને જો મારી વસ્તીનું આહુડું ઓથેરીની મારી પાસે નો ઝીલી લઉં ને તેથી મને ગુડા બદલીને મને વિહરીને મને ખોઈ લાગી જાય મારી લાય પાડો પડસાને રે પણ મારને ત્રાગ બાદ રહું રે એ મારી વડી દેવી વિહરી રે આહા અજાણ થઈ નીકળી ગયા છે મારી નાય અજાણ ની વાહે દેવી હાલી નીકળી છે ભાઈ પણ ખરેખર બાપ અમારે જે હકેરા કુળ છે ને મારા બાપ આ વાત કરતા હોય ભાઈ કે આ તો મારી પાવાની દેવી બ્રહ્માણી નું કુળ છે ભાઈ પણ આના કુળ ની માલિકા મારી કુંડા ભજણી મારી વિહરી હકતની કેમ પૂજાણી ભાઈ કે જ્યારે આ દેવી ની વઢિયારા કુળ ની છે મારી નાય હકતની વિહરી હા જેથી ફૂમલીએ કામણ કર્યું હતું મારી નાય મારા બાપ ભલાલ ભાણા હતા ને સાથી હમારી દાઢી થઈ ગઈ હતી ભગવો ભેખ લઈ લીધો તો મારી નાય મારી પાવાની દેવીનું કળ પણ વડિયાના કુળની દીકરી હતી ને એ મારા બાપ ભલા ભાણાના ઘરની માલિકા હતી ભાઈ પણ જ્યારે દેવી ખડી થઈ ગઈ હતી મારી નાય દેવી જમીન બેઠી હતી વડિયાના કુળની માલિકા દીકરી હતી મારી નાય પણ દીકરી હતી ને સતાય ખાલી ખોળો પાથરો બાપજી દેવી દેવી નજરું મારને મારા બાપ દિશાઈ આવા જ્યાં હોશિયાર આહુડા પડ્યા ને તા તો પ્રભાતના પોરે મારી હકતની આવીને ઊભી રહ્યો રવાદે મારી કળોય દીકરી રોમા તારી માથે ફૂમલીએ કામણ કર્યું પણ જોઈ હકતની કામણ પી અને એક દી મારા ભલા ભાણાનો જો ગયો વૈશ નો વધારી દઉં ને તો મને ભલા ભાણાની દેવી ને એ મને કુડા બજરી મને હકની વિહરી ને મને ખોન
બોલી દો તે હોડે દેવીનો વાલો જાયો છોડવો ભાઈ દેવીનો હાસો હાસો મારા ભાઈ જ્યાં જગામાં એલા જ્યાં સુરવીર થયા છે ને દેવી પેલા એમને પૂજવા પડે દેવી પેલા એના નામ લેવા પડે મારા બાપ અને આવી ઘડી હોય ને તો મારા બાપને યાદ કરવા પડે એટલે આપણામાં હૈયામાં આમ હોય દેવીના એવા વાલા જાય છોડવા હોય ને દેવીના દર્શન કરવાની આમ ન હોય મારા બાપ જ્યાં મારા બાપ કાળાની વસ્તીની માલિપા અમારા પોપટભાઈ નો દીકરો મારા ભાઈ ભરત મારા બાપ એલા એ રાજકોટની જગ્યામાં મારો બાપ ભારતી થઈ ગયો કુકાવની જગ્યામાં મારો બાપ નટો થઈ ગયો ભાઈ તમારા પાટડિયા કાલે માલિપા મારો ભાઈ પરેશ થઈ ગયો ભાઈ આ વસ્તી રહીને હૈયર ઓઠનું નામ છે જય ભાઈ ભરત એ જગતમાં તું અમને સુવા નહીં પડે મારા બાપ પણ મારી વસ્તી મારી હમો શ્વાસો રાખો મારી દેવી કે કરો અને જો હું ભરત છું મારી વસ્તી હાથ કરે નો આવી ઉભો રહો ને તો જગતની મારી બાપ મને ભરત નામના સાડિયા બનાવવા એ મારા ભાઈ ભરત आज तेरी दीवी जमवा उतरी अवस्थी परी नाइट जाने जाने हाथ करे ने माथे हाथियारी पागड़ी मारी हाथમાં ગેડીઓ લઈ પગમાં રાઠોડી મોજડી પહેરી કળલબંધી કડિયો પહેરી મારો ભાઈ ભરત આપે આ વસ્તી પાસે આવીને ઉભો છે મારી વસ્તી રોગો માલે ભરત છે તમારી દેવીના ખોટે ગયો છે કદાક્ષણ તમારી માથે વહનની વેળા આવે ને તો મને ભરતિયાને હાથ કરજો અને જો હું ભરતિયો જો આપે આવી નો ઉભો રહી જાઉં ને તો મને હકેરા ગુંડા સુની મને ભાઈ ભરત મને ખોટ પણ લે મારા ભાઈ ભરત મારી દેવીના વાલા જાયાની મારા ભાઈ ભરત હાલ મારા બાપ હાલ મારા ગણપતિ ખેલા એ મારી દેવીના વાલા જાયા સોરવા બાપ એલા જ્યારે તમારા પોપટભાઈ નો દીકરો જેનો લાડનો ખજાનો બને જેનું હૈયાનું હાડકું મનનો માદરિયો કલાવા કે મારા ભાઈ ભરત જ્યારે સ્વર્ગવાસ ગયા જ્યારે સ્વર્ગવાસ પામી ગયા મરી લાય યા વસ્તી તો રોતી હતી પણ તેથી મારા બાપ કાળિયાની દેવીના આંખમાં આહુડા પડી ગયા હતા રવાજો મારી વસ્તી રો
મારા વરધિયા ને યાદ કરી રો કાળિયા હારું નથી લાગ એલા કોઈ કેતું હોય મારી લાજ કે આવા વાડીની માંથી પર છોડવા ગયા જાય ને તે દેવીને દોહ દેવા માટે મારી લાજ કે મારી તું બેઠા અમારી માથે આવું દુઃખ પડી ગયું પણ આપણે મનખા રોતા હોય ને પાણીના આહુડે રોતા હોય મારી લાજ પણ દેવી જેની લોહીના આહુડે રોતી હોય ઈ બરોબર થયો મારું વાલું જાણવું અને આવા સમયે તમારા ભરતિયાને હું આપે લાવી અને એની મનની માંગણી જો પૂરી ન કરાવી દઉં ને તો તમારા કાળિયાની દેવીને મને ખોટ લાગી જાય હાલ મારા ભાઈ ભરત હાલ बोल भाई भरत बोल अटाड़ा आ समझे तू कैसे तेरी वस्ती करी दे मारा भाई तालियो लोड़ नानी मारा भाई भरत वाद करने आज तेरी दीवी जब बाब उतरी तेरी वस्ती तेरी की दी करी दे तेरी वस्ती तेरी की दी અમારા ભાઈ ભરત મરી નાય અટાણે હુરા ભૂરા થઈ ગયા છે પણ જ્યારે જ્યારે વસ્તી માથે દુઃખ પડે છે अब जो मेरा भाई भरत तारो बाप रोवे से ताली मां रोवे से मरी नाज जिनी 20 વર્ષની ઉંમર મરી નાજ પોતાનું મોટરસાઇકલ એક્સિડન્ટ થઈ ગયું ને આયા પોતાની વસ્તી વાદ જોઈને બેઠી આ મારા ભાઈ ભરત તને કોળ પાછો વારે તને કોળ એ તને પાછો વારે મારા વાલા વિહારી તને કોણ પાછો વારે મારા બાપા પણ જ્યારે જ્યારે આ વસ્તી યાદ કરે છે ને મારી નાજ હમો આવીને ઉભો રહી જાય છે મારી વસ્તી માંગણી માંગી લ્યો અને કદાચ મારી વસ્તી માંગણી માંગે અને કદાચ દવાખાનાના નિદાન જો ભરતીઓ ખોટા નો કરી નાખું ને એ તો જગતની મારી બા મને હકે રાખું ના સુરવીર મને ભાઈ ભરતને મને ખોટ લાગી બા ઓ ભરતને ખોટ
પણ જ્યારે ઘરનો મોભી નમી જાય ને મારી લાજ, હા હા મારા બાપ વેદના થાય હો મારા બાપ, કેમ નો થાય ભાઈ? કોઈક બાપ ને દીકરો સાંભળે, કોઈ માને દીકરો સાંભળે, કોઈ બેન ને ભાઈ સાંભળે, કોઈ ભાઈ ને ભાઈ સાંભળે કે મારા વાલા રોતા ચલી ગયો, રોતા ચલી ગયો, પોતાના બાપ ને બંધ ભરી રોવે છે, મારા બાપ સાનો રહી જા, હું ક્યાંય નથી ગયો, હું ભલે થયો, મારી હમો શ્વાસો રાખ, મારી હમો ભાવ રાખ, અને તારી માથે દુઃખ પડે ને મારા બાપ, મારી દીકરીઓ, મારી માં, મારા ભાઈઓ, તમારી માથે વિપતનું વાદળું કેનાય મને પરખીને યાદ કરજો, જો આજ્ઞાની પાઘડી વાળી હું પરખ્યો, કોને અસવાર થજો આપે આવી આરતની જગ્યામાં આવી નો ભોલે જાવ, એ તો જગતની માલિકા મને પરખ્યાના નામના સાડિયા બાજો બા વેદના થાય એલા જ્યારે જગતની માલિકમાંથી આવા વાલા છોડવા વ્યા જાય તે વેદના થાય મારા બાપ. હીરાભાઈ ભુવા દાદા મારો ભત્રીજો હતો, મારા બાપ, મારા ભાઈનો દીકરો, અમારા ભરતભાઈ ભાઈ 20 વર્ષની ઉંમર હતી ભાઈ. આવા વાલા છોડવા હોય તેના નામ લઈને મારા બાપ તો સત્સંગ કરો રૂમમાં ઉભા છે. પણ જ્યારે અમારા પરેશભાઈ રામ શરણ પામી ગયા ને, પોતાનો બાપ હતો ને, 12 વર્ષ સુધી મારી નાય દિવસ નતો જોયો, સાથે અમારી દાઢી થઈ ગઈ ભાઈ. મારો દીકરો હવે મને નો જડે, મને નો બોલે, મને નો બોલે, મને નો બોલે, મારો મરજીઓ મને પાછો મને આવા ફૂલના કરવા દેતી મારા બાપ વિચારી પડી જજો, આવા ફૂલના કરવા દેતી લ્યો મારી વચ્ચે અમારો પરચિયો રીત મારું આઈકું પણ એલા આ તો કર્મે લખો કે સાર સઠીનો કોઈ દી નો સુકે મારા બાપ. હુનર કરો 1000 આખી વેળાએ આડા હો, કદાચ એની એટલી આવડતા હોય ને ત્યાં ધર્મની કારી નો ફાવે મારા બાપ. હા આપણે દેવીને દોષ દઈશી ને, પણ મારી જાત કોઈ દેવીને દોષ દેવું આપણે લોહીના આપણે રોતા હોય તમારા બાપ. આપણે 2-5 દિનો ભોગ હોય પણ દેવીને 100 મહિનાનો ભોગ હોય. આવા વાલા છોડવા ગયા જાય ને મને કાર્યની દેવીને હારું રોજ પણ બાપ એ મારા બાપ કાળા, જેના દીકરા મેં હરજી બાપા, ગોપાલ બાપા અને એક મારા બાબુ બાપા. હે મારા બાપ બાબુ,
મારા બાપ કાનજી મનજી દેવી મારા બાપ વિસાજી મળી આ દુખિયા સોડવા છે આ ત્રણ જગ્યામાં મારા બાપ કાળાની વસ્તી રહી પણ તારી કીધી કરે છે પણ જોજે હું આ પહોળાની માયા મેલે અને સોખડીઓ વેગરી જાતે ની મારા બાપ કાળા વિશ્વાસ પણ જો મારી વસ્તી મારી કીધી કરો અને આ જગ્યાની મલિપા હું કાળાની દેવી હું વિશાની દેવી મને હાથ કરો જો પોલે પોલે હોકારો ન દઉં ને તો મને કાળા વિશ્વાસની દેવી મને વિશાની દેવી મને ખૂબ લાગે પણ જોજે મારી પાવાની મારા બાપ કાનજી મુનજીની આ મારા બાપ કાળાનો ભરગલાનો ઘેરો લાવરા માલો ઘેરો લાવરા માલો ઘેરો એકદી મારા કાળિયાની પાઘડીના ધર્મે મે મુઠી ઘણું કો ખાયલા જગ્યામાં બેઠી સૌને મારી હમો શ્વાસો રાખો મારી હમો ભાવ રાખો અને એક બાળાના મોતીના બની જાવ ને ગાના સિંગડા માટે રાયનો દાણો ટકે એટલી વાર મારી હમો શ્વાસો રાખો અને જો મારી વસ્તીને સોગડિયું રેડી મેલું તો મને કાળા વિશ્વાસની દેવીને મને ગઢ પાવાની દેવીને મને ખોટ લાગી દે મારી નાય વિશાલી દેવી રે જે મારા બાપ કાળાની વસ્તી અમારા હરજી બાપા ગોપાલ બાપા અને અમારા બાબુ બાપા આ ત્રણ દીકરા હતા ભાઈ પણ જેની નાની ઉંમરમાં મારા બાબુ બાપા વિયાઈ ગયા છે ભાઈ એ મારા દુખિયાના ધણી મારા બાપ બાપુ મરી દેવીના बाबू बाबू तो हमारा बाप अर्जी वस्तु पड़ी मारा बाप गोपाल की वस्तु पड़ी
અમારા બાપ બાપુ રહ્યા ને એના દીકરા સમજીને બેઠા છે મારી ના તો હું બાપુડો કહું તમારી વસ્તી કરો અને એક દી આ જગ્યામાં હું બાપુડો તમારી દેવીને આપે લઈને ન આવું ને તો તમને બાપુ વિશ્વાસને મને ખોટ લાગે મારા દાદા હરજી મારી દેવીના વાલા જાયાજી અમારા હરજી બાપા ભુવા હતા મારી નાય હા જેના હાથમાં ધરમ હતું ભાઈ હે મારી હરજીની વસ્તી આજ મારી દેવીને મુઠ્ઠી કડુકો દેવા ઉભા થયા છે ને પણ મારી દેવીની કીધી કરજો મારા ભૂખ્યા કઈ લેજે મારા બાપ હરજી આ તારી વસ્તી ને અને કોઈ દીદાજી કબરૂ પડતી નથી અને કોઈ દી દિશાની ખબર નથી પડતી મારા બાપ હરજી અમારા ભોજાભાઈ રોવે છે સબત કીધો મારી વાત કોઈ દી મારો ભાઈ ધૂનો નથી આજ મારો બાપ હરજી એના પેટની માલિકા આવી ખમા કીધી આજે અમારા હૈયાની માલિકા હરખ નથી પાતો મારી દેવી આજ અમારા ગરીબનો કણકો આજ આપે ખાતો ભાઈ પણ બાપ વાડીની માલિકાથી એટલે આવા જોડવા મારી નાજ એ મારા બાપ કહલા મારા દેવીના સુરવીર જોજો મારા ગણપતિ ખેલા આવા સમયે આવા સુઘડી મારા બાપ કહરાજી આ તારી વિસતી તને હાલ કરે મારી ગરીબની મારી દેવી વાલા સોડવા મારી દેવીના એ વાલા સોડવા મારી દેવીના સોડવા એ મારા બાપ કહલા એ મારા દાદા કસરા ભાઈ મારા ગણપતિ ખેલા મારા સુરવીર મારા ભાઈ કસરા આ તું સુખિયા તે દુઃખ પડે માતે દેવી ચંપા ઉતરી છે મારા ભાઈ ભરત આવ્યા મારા દાદા બાબુ આવ્યા મારા હરજી બાપા આવ્યા પણ મને કસડાને હાથ કરો મને કસડાને હાથ કરું હું કેમ ન આવું હું દેવીનો વાલો જયો સોળવો છું પણ મારી વસ્તી મારી દેવીની કીધી કરજો
મારી દીદી જ્યાં રાખી ત્યાં રહેજો અને દુઃખ પડે વહમી વેલા પડે અને મને કસરાને હાથ કરો અને હું નો આવીને ઉભો રહું ને તો જગતની મારી પાસે હું કસરો મારી પેઢીનું ધર્મ પણ પધારો પધારો મારી દેવી ના વાલા છોડવા મારા ભાઈ કસરાજી હાથમાં ગેડીઓ લઈ માથે આડિયાની પાઘડી વાળી તોરે ઘોડે અસવાર બની હે મારા ભાઈ કસરા આ તારી ભીગી જમવા ઉઠી છે મારા બા અને આ તારી વસ્તી તારી હાથથી રોવે છે કે માગો માગો મારી વસ્તી આવા સમય સો ઘડીએ મારી વસ્તી હાથ કરે મારી નાય હાથ કરે અને બાપ હું કસરો જો આવી લો ઉભો રહી જાવ ને એ તો જગતની મારી બા હું કસરો મારી પેઢીનું ધર્મ હારી જાવ મારી નાય મારી પેઢીનું ધર્મ હારી જાવ મારી નાય મારી દોઈલી વેલાના ભાગ્યા મારા પાવન ભાગ્યની છોકરીના હિસાબી કા આજ જગામાં મારી નવગણના નેજાની દેવી મારી ખોડિયા તે કંકુના લેખ બાંધ્યા છે મને એના જગતમાં આ જોશી થાવું ને મારા બાપ આ કઈ હેની વાત નથી હો ભાઈ આ ચોથું ધર્મ છે મારી નાય જોશીનું ચોથું ધર્મ છે એક માનો ભૂવો હોય એક પટિયાર હોય ત્રીજો ક્યાંક માણ્યો હોય મારી નાય જે વસ્તીનો વ્યવહાર કરતો હોય દેવીના કલમ કાયદા સંભાળતો હોય ભાઈ વ્યવહારી માણ્યો હોય અને ચોથું ધર્મ આ જોશીદાનું સ્મરી નાય જ્યારે દેવી પૂજવા બેઠા હોય ને એનું કાળજું ફડાક ફડાક થતું હોય ભાઈ કે મળી હું તો અજાણ છું તારી ગતિને હું જાણતો નથી મળી પણ જોઈ લો માયા બેનથી નહીં મળી પણ જો મારી નાય આજ આજકાલની મારી બા કાંજી મંજીની દેવી વિશાલી દેવી જમવા ઉતરી છે ને એમાં મેં નવગણના નેજાની દેવી મેં ખોડિયા અને લાલ લીટીની સયું કરી પણ બાપ જો લાલ લીટીની સયુની મારી પાસે કાળો ડાઘ પડવા દો ને તો જગતની માલિપા મને 52 પાન્યાના છોકરીના હિસાબે મને નવગણના નેજાની દેવી મને ખોડિયા મારી લોબડીઓ ના હળગારી દેવી મારી નવગણના નેજાની દેવી મારી માં ખોડિયા રે ખોડિયા રે કોઈ નદી કાંઠે લેળો લઈ લેળો લઈ
અરે રે ઈ મસા રૂપ ધર્યું તું દેવી મોમણિયાજી અરે મોમણિયાજી જો હોય